नमस्कार विद्यार्थी मित्रों, आज आप आ वीडियो नी अंदर धोरण 8 विषय गुजराती स्वाध्यान पोथी पाठ 8 आज आनंद नी बात करवाना छे। तो मित्रों, आ रीतनु स्वाध्यान पोथी पाठनु संपूर्ण सोल्यूशन छे। मित्रों, आवा सोल्यूशन मेळवा माटे अपनी चेनल ने सब्सक्राइब करो ने आ वीडियो तमारा मित्रों साथे शेर करो। बीजू के मित्रों, अपनी यूट्यूब चैनल पर धोरण 8 दरेक विषय स्वाध्यान पोथी सोल्यूशन मुकेला है, जे तमने मारी यूट्यूब चैनल प्लेलिस्ट में मड़ी जैसे अथवा एमनी डिस्क्रिप्शन बॉक्स में लिंक पण आपेली छे, त्यांथी पण तमे सोल्यूशन मेळवी शको छो। तो मित्रों, अपने शुरू करिए अपने धोरण 8 विषय गुजराती स्वाध्यान पोथी पाठ 8 आज आनंद। तो पहलो प्रश्न छे, तमारा विस्तार में गवातु मंदपसंद लोकगीत लखो। तो मित्रों, अहीं मैं एक लोकगीत लिखू छे जे आपणा विस्तार में गवाय छे, सोना वाटकड़ी रे। तो आ मित्रों जे लोकगीत छे आपणे नवरात्रि दरमियान पण गावामां आवे छे, सोना वाटकड़ी रे, केसर घोड़िया वालमिया, लीलो ते रंगनो छोड़, रंगमां रोड़िया वालमिया। तो आ रीत मित्रों तमे लोकगीत संपूर्ण लखी शको छो। आ रीतनो आखो लोकगीत छे, अहीं जाई पूछे ए मुजब तमे अहीं लोकगीत तमारी स्वाध्यान पोथी में लखी शको छो। त्यार पछी आगळ वधीए तो प्रश्न 2 आवे छे, चित्र जोईने तेना विशे 10 वाक्य लखो। तो चित्र मित्रों आ रीतनुं छे, आ चित्र जोवानुं छे, त्यार पछी आ चित्र जोई अने तेना पर आपणे 10 वाक्य लखीए छीए। तो मित्रों, आ चित्रमां सुंदर गाम अने कुदरती सौंदर्य देखाय छे, चित्रमां सुंदर घर देखाय छे, सुंदर रंगबेरंगी वृक्षो देखाई रह्या छे, ऊंचा पहाड़ों पर सूर्य चमकी रह्यो छे, हरियाणा मैदानों देखाई रह्या छे, सुंदर तड़को देखाय छे, स्वच्छ आकाशमां वादळो देखाई रह्या छे, चित्रमां मोटा भागना छापरा लाल रंगना छे, एक सुंदर रस्तो गाम तरफ जई रह्यो छे, पहाड़ परथी सुंदर झरणू पड़ी रह्यु छे, जंगलोनी वच्चे एक पुल देखाई रह्यो छे जेनी नीचे झरणामां पाणी वही रह्यु छे, मने गमे तेवुं सुंदर आ चित्रमां देखाई रह्यु छे, आम गाममां रहेवानुं मन थाय तेवुं सुंदर गाम छे। तो मित्रों, आ रीतनुं तमे अहींया लखी शको छो। त्यार पछी आगळ वधीए तो प्रश्न 3 आवे छे, नीचे आપેલા શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવીને તેનું એક એક વાક્ય બનાવીને લખો। વાવણી, ઉપજ, બળદ, વીજળી, વરસાદ, બાજરો, કોઠાર, ગડગડાટ, લણણી, ખેડૂત। તો આ રીતના મિત્રો વાક્ય બનશે। વીજળી, ચોમાસામાં વીજળીના ચમકારા થાય છે। ગડગડાટ, ચોમાસામાં વાદળો ગડગડાટ કરી રહ્યા છે। વરસાદ, વાદળોના ગડગડાટ વચ્ચે વરસાદ પડી રહ્યો છે। ખેડૂત, વરસાદ પડવાથી ખેડૂતો મલકાઈ રહ્યા છે। બળદ, ખેડૂતો બળદ લઈને ખેતરે જઈ રહ્યા છે। વાવણી, વરસાદ સારો થતાં ખેડૂતો વાવણી કરશે। ત્યાર પછી આ રીતના વાક્ય છે, બાજરો, ખેડૂતો બાજરો અને જારનું વાવેતર કરી રહ્યા છે। લણણી, પાક તૈયાર થતાં ખેડૂતો પાકની લણણી કરશે। ઉપજ, વરસાદ સારો થતાં ઉપજ સારી થશે। કોઠાર, પાકેલા અનાજને કોઠારમાં ભરવામાં આવશે। ત્યાર પછી આગળ વધીએ તો પ્રશ્ન 4 આવે છે, આપેલા ઉદાહરણ મુજબ નીચેના શબ્દમાંથી 3-3 શબ્દની જોડ બનાવો। તો ઓતર, દખણ, કપાસ, વીજળી, બરાબર છે, આ રીતનું આપણે જોડ બનાવીએ। વીજળી, ગડગડાટ અને ચમકારા, કપાસ, બીજ, વાવણી, ઘોઘરી, બળદ અને હળ, આભ, ધરતી, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દખણ, 4 બાજરો, ઉપજ, આ રીતની મિત્રોની જોડ બનશે। ત્યાર પછી પ્રશ્ન 5 આવે છે, તમને આવડતું
कोई एक वर्षा गीत लखो। तो मित्रों आ रीतनु वर्षा गीत छे, सोनावरणी सीम बनी मेहुल कीधी वेहर भाई मौसम आवी मेहनतनी। तो आ रीतनु मित्रों तमे अहीं जे गीत आपेलू छे वर्षा ऋतुनु आ रीतनु लखी शको छो। तमे अहीं जोई अने आ मुजब तमारे तमारी स्वध्ययन पोथीमां वर्षा ऋतुनु गीत लखवानुं छे। त्यार पछी आगळ वधीए, प्रश्न 6 आवे छे। नीचे आपेला शब्दमांथी ध्वनिओ छूटा पाड़ी ने लखो। धरती, तो आ रीतनुं उदाहरण मुजब ध वत्ता अ वत्ता र वत्ता अ वत्ता त वत्ता ई। आनंदमां आ वत्ता न वत्ता अ वत्ता न वत्ता द वत्ता अ। ललाटमां ल वत्ता अ પછી લ વત્તા આ અને ટનું ટ વત્તા અ। તો આ રીતના મિત્રો શબ્દ તમે લખી શકો। ચોથું ગાય છે, એમાં ગાયમાં ગ વત્તા આ, પછી ય છે એટલે ય વત્તા અ। સરિતામાં સ વત્તા અ, ર વત્તા ઈ, ત વત્તા આ। આ રીતના તમે ધ્વનિ શબ્દ છૂટા પાડીને લખી શકો છો। ત્યાર પછી પ્રશ્ન 7 આવે છે। નીચેના પ્રશ્નના જવાબ આપો। પહેલું, ખેડૂતે વરસાદ આવે ત્યારે આનંદ થાય છે, તમને ક્યારે ક્યારે આનંદ થાય છે? મને ઉત્તરાયણ આવે ત્યારે આનંદ થાય છે, જેમાં પતંગ ચગાવવાની ખૂબ જ મજા આવે છે। મને દિવાળી આવે ત્યારે પણ આનંદ થાય છે। ઉનાળા બાદ ચોમાસાના પ્રથમ વરસાદ આવે ત્યારે આનંદ થાય છે। પરીક્ષામાં પેપર સારું જાય ત્યારે આનંદ થાય છે। મારા મિત્રોને મળવાનું થાય ત્યારે આનંદ થાય છે। ત્યાર પછી બીજું આવે છે, વરસાદ પડે ત્યારે તમે શું શું કરો છો? વરસાદ પડે ત્યારે હું વરસાદમાં પલળવા જઈશ, પાણીમાં કાગળની હોડી બનાવીશ અને તરાવીશ, પાણીમાં મિત્રો સાથે છપછપિયા કરવાની ખૂબ મજા આવે છે, શેરીમાં એકબીજા પર વરસાદનું પાણી છાંટવાનો ખૂબ જ આનંદ આવે છે। ત્યાર પછી ત્રીજું આવે છે, વરસાદને લગતા 5 શબ્દ લખી તેનો વાક્યમાં પ્રયોગ કરો। વીજળી, વીજળીના ચમકારા થાય છે, ગડગડાટ, ચોમાસામાં વાદળો ગડગડાટ કરી રહ્યા છે, વાદળ, વરસાદ આવતા જ વાદળો રંગ બદલે છે, વાવણી, વરસાદ સારો થતાં ખેડૂતો વાવણી કરશે, હરિયાળી, વરસાદ આવતા જ ધરતી પર હરિયાળી છવાઈ જાય છે। ત્યાર પછી ચોથો પ્રશ્ન આવે છે, ચોમાસાની ઋતુ સિવાય વરસાદ આવે ખરો? હા, તો તેને આપણે શું કહીએ છીએ? હા, ચોમાસા વિદાય સિવાય, ચોમાસા સિવાય પણ વરસાદ આવે છે। ચોમાસા સિવાય વરસાદ આવે તો તેને માવઠું કહેવાય છે, માવઠું આવે ત્યારે ખેતીને નુકસાન થાય છે। ત્યાર પછી લોકગીત એટલે શું? લોકગીત એટલે લોકો વડે ઘડાતું અને ગવાતું ગીત। લોકગીતનો રચનાર હંમેશા પડદા પાછળ રહેતો હોય છે, તેથી તેના નામઠામ વિશે આપણને ભાગ્યે જ માહિતી મળતી હોય છે। ક્યારેક કૃતિ કોઈ એક વ્યક્તિનું સર્જન પણ હોઈ શકે છે, તો ક્યારેક એક કરતાં વધુ વ્યક્તિઓ પણ એમાં હિસ્સો રહ્યો હોય છે। માનવ જીવનનું અસલ તળપદા સંવેદનાઓને લોકગીતમાં સરસ વાચા મળતી હોય છે। ત્યાર પછી પ્રશ્ન 8 આવે છે, નીચે આપેલા ઉદાહરણ મુજબ વ્યવસાયકારોને ઉપયોગી સાધન સામગ્રી આપેલ છે, તે મુજબ આપેલા વ્યવસાયકારના સાધન સામગ્રી લખો। તો દરજી છે, એની પાસે કાતર, સંચો, માપપટ્ટી અને દોરા હોય છે। સુથાર પાસે તો કે વાંસલો, ફરસી, હથોડી, રંધો, કરવત અને છીણી હોય છે। ત્રીજું કડીઓ, તેની પાસે લેલું, તગારું, ઓળંબો, મસ્ટર, લેવલ પાઇપ વગેરે હોય છે। ત્યાર પછી ડૉક્ટર, થેસોસ્કોપ, પેટી, સિસ્મોમીટર, પેન, એપ્રોન, કાછડીઓ, ટોપલી, લારી, ત્રાજવા એટલે વજન કાંટો। તો મિત્રો આ હતું આપણું ધોરણ 8નું વિષય ગુજરાતી સ્વધ્યન પોથીનું પાઠ 8, આ જ આનંદનું સોલ્યુશન। આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો।